રામ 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 બેટા. રામ રામ. 14 વર્ષ પછી વરસાદ પડ્યો, પણ વરસ્યો તો છે, કાર તો નહીં પડે. કઈ વાંધો નહીં, વરસાદ તો પડ્યો છે ને. આપણે માથા ઊંચા થયા અને આપણે બીજના હળ લઈ ખેતરમાં જઈએ. હા બેટા હા. વરસાદ આવ્યો તો આવ્યો, પણ એક વાતનો ખટકો છે. શું વાતનું ભાઈ? આપણે રવાના થઈએ ને એ વાંજ્યો ઠાકોર સામે મળી ગયો તો અન્નનો એક દાણો પણ નહીં ઉગે. ભીમો સાચું કહે છે રાજુ, પણ ભગવાન ભલું કરે. આપણે બીજના હળ લઈને ખેતર જઈએ. હાલો હાલો હાલો, ચાલો ભાઈ, ચાલો ચાલો હાલો, ચાલો ભાઈ, ખેતરે ચાલો જઈએ. હાલો. श्री कृष्ण गोविंद हरे मुरारी, हे नाथ नारायण वासुदेवा। श्री कृष्ण शरणं मम, श्री कृष्ण शरणं मम। कृष्णाय वासुदेवाय हरे परमार्थ बले, प्रणतः क्लेश नाशाय, श्री गोविंदाय नमो नमः। ओम नमो भगवते वासुदेवाय नमः। हरि ओम हरि ओम। अरे ठकराणी सा, ओ मेनड़देजी આવી હુકુમ આવી. આવવાનું ક્યાં છે? અરે પૂજાની થાળી લઈને પધારો, હું મંદિરે જઈ આવું. તમારી પૂજાની થાળી તૈયાર છે. ખમ્મા ગણી. ખમ્મા ગણી. જય ઠાકોરજી. જય ઠાકોરજી. હરિઓમ હરિઓમ. જલ્દી કરે રાજુ, મોડું થઈ ગયું છે. હું તો બાજરી વાવીશ, તું શું વાવીશ હે? પણ એ બધું તો ઠીક છે, પણ સામે વાંજ્યો ઠાકુર આવી જશે તો? ચાલો જોઈશું હવે, ચાલો. લો કરમ ફૂટી ગયા. આ તો વાંજ્યો સામે જ આવી ગયો. જો કરી લીધી ખેતી, ડૂબી ગયા દાણા, હવે તો અનાજનો દાણો નહીં ઉગે. ઘરે પાછા જઈએ કાકા, પાછા જઈએ. હા હા ચાલો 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 ચાલો. અરે હેમા, ગિરધારી ભા, રાજીયા, હા હુકમ. તમે લોકો પાછા કેમ જાઓ છો? એક તો 14 વર્ષ પછી વરસાદ થયો છે અને તમે લોકો પાછા જાઓ છો? જય માતાજી ઠાકોર, હું બીજ ભૂલી ગયો છું, પાછો લઈને આવું છું. ખમ્મા ગણેશા, એકમ પાવડર લઈને આવું છું. હળની નાળ ભૂલી ગયો બાપજી, પાછો લેવા જઉં છું. અરે રાજુ, તું તો કહે, એ હુકમ. વાત શું છે? અંદાતા માફ કરો, આપ ઠાકોર જરૂર છો, પણ આપ વાંજ્યા છો, એટલે ગામવાળા આપનું મોઢું જોવા નથી માંગતા. હા, અંધાતા, શું થયું? તમારો ચહેરો આટલો ઉદાસ કેમ છે? મિનળદે, વાત તો એની એ જ છે. હું આમને બધી વાત કઈ રીતે કહું? હું તો દુખી છું જ, આમને પણ શું કામ દુખી કરું? પણ અંધાતા, કંઈક તો બોલો. શું કહું મિનળદે? આજે 14 વર્ષ પછી ગાઢ વરસાદ પડ્યો. હું રોજની જેમ મંદિરમાં પૂજા કરવા જઈ રહ્યો હતો. ત્યાં ગામવાળા મને જોઈને પાછા વળી ગયા. પાછા વળી ગયા? પણ કેમ? મેં એમને પૂછ્યું ને એમણે કહ્યું કે તમે વાંજ્યા છો ને વાંજ્યાના શકન સારા નહીં. આવું કહ્યું એ લોકોએ ગામના ઠાકોર સાહેબને? હા મિનળદે, હા. એમાં એમનો શું વાંક છે? જે હતું તે જ કહી દીધું.
હવે તો જીવવું બેકાર છે. ધીરજ રાખો ઠાકર સાહેબ, ભગવાન બધું ભલું કરશે. મિનળદે, હું દ્વારકા જાઉં છું. કાં તો દ્વારકાનો નાથ મારા સવાલનો જવાબ દેશે, નહીં તો હું દરિયામાં કૂદીને મારો જીવ દઈ દઈશ. ઠાકોર સાહેબ, ઠાકોર સાહેબ, ઠાકોર સાહેબ, આવી ભૂલ ના કરતા. ભગવાન બધાને સાંભળે છે ને આપણે પણ સાંભળશે, જરૂર સાંભળશે. લો, જરૂર સાંભળશે આપણી અરજી. જય દ્વારકાધીશ. વિનંતી કરે છે. અરે આ પાગલ, આ ગેલો, આ ક્યાંથી આવી ગયો? હે દ્વારકાના નાથ, દરવાજો ખોલો પ્રભુ. આજે આવું ના કરો પ્રભુ. દરવાજો ખોલો પ્રભુ, દરવાજો ખોલો. હે દ્વારિકાના નાથ, દરવાજો ખોલો પ્રભુ, દરવાજો ખોલો. હે મારા દ્વારિકાના નાથ, આજે દરવાજો બંધ કરવાથી કંઈ નહીં થાય. દરવાજો ખોલો પ્રભુ, દરવાજો ખોલો. નહીતર તારો આ ભગત તારા આ દરવાજા પર માથું પછાડી પછાડીને પ્રાણ ત્યાગી દેશે. દરવાજો ખોલો પ્રભુ, દરવાજો ખોલો. ખમ્મા ઘણી દ્વારિકાના નાથ, બોલો ને, કેમ ચૂપ બેઠા છો? મેં તારી શું ચોરી કરી છે પ્રભુ? ચોરી કરો તો તમે કરો પ્રભુ. માણસોમાં મારું ભૂંડું લાગશે. અહીંયા બોલ્યા વગર ઊભા છો. મારી લાજ રાખવાના સમયે ક્યાં ગયા? દ્રૌપદીની લાજ રાખી, પણ મારા વખતે કેમ ભૂલી ગયા પ્રભુ? કેમ ભૂલી ગયા? મેં તમારું શું બગાડ્યું તું પ્રભુ? દ્વારકાના નાથ, બોલો દ્વારકાના નાથ, બોલો મારા નાથ. પ્રભુ બોલો. કદી નહીં બોલો, કદી નહીં બોલો, ક્યારેય નહીં બોલો, કદી નહીં બોલો. તો ઠીક છે, તો લો. અરે ઠાકોર, ઊભા થાઓ. પાગલ થઈ ગયા છે કે શું? તમને શરમ નથી આવતી? તમે મંદિરની અંદર જૂતા પહેરીને જ આવી ગયા અને મારા ભગવાનને લાડુડી મારી દીધી. હા, તો પછી આ મૂર્તિ બોલતી કેમ નથી? ઠાકરા, માટેની મૂર્તિ કોઈ દિવસ બોલે એ ખરી? નહીં બોલે તો પછી ભગવાન કેમ બન્યા? એ રહેશે ક્યાં?
મને એનું ઠેકાણું બતાવ, નહીં તો હું તારું માથું ફોડી નાખીશ. ભગત આવો આવો, હું તમને એમનું રહેવાનું ઠેકાણું બતાવું. આવો. ચાલો. લો આવો ઠાકોર, આવો આવો. ભગવાન દ્વારકાના નાથ આ દરિયામાં બિરાજે છે. આ વાત તો માની પૂજારીજી કે ભગવાન દરિયામાં બિરાજી છે, પણ એમની જોડે જવાનો માર્ગ ક્યાં છે એ મને ખાલી બતાવી દો. ઠાકોર, જ્યાં ભમરો પડે છે ને ત્યાં જ રસ્તો છે, અને ત્યાં કૂદવાથી સીધા ભગવાનની પાસે પહોંચી જશે. આ વાત છે. જય દ્વારકાધીશ. જય હો પ્રભુ, જય હો, જય હો. ઠાકોર, હવે તો તારા હાડકાય નહીં મળે. જય દ્વારકાના નાથ, જય દ્વારકાના નાથ. આવા ભોળા ભગત તો ભગવાનના નામને જ બદનામ કરે છે. જય દ્વારકાના નાથ, જય દ્વારકાના નાથ. જય દ્વારકાનાથ, જય હો, જય દ્વારકાનાથ, જય હો.